ગોચળાનું આત્મપરત્વ નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગોચળાનું આત્મપરત્વ છે એ પ્રેક્ટિકલ કઈ રીતે કરવાનું છે આપણે સમજીશું। તો એના પહેલાં કઈ રીતે સર્કિટ આપણે જોડવાની છે એની આપણે ચર્ચા કરીએ। તો પહેલાં તમને આપેલું છે, જો અહીં રેઝિસ્ટન્સ જોડવાનો છે, અહીં આપણે કરંટ માપવાનો છે, એટલે અહીં આપણે એ મીટર કનેક્ટ કરીશું, અને વોલ્ટ મીટર છે એટલે અહીં વોલ્ટ મીટર કનેક્ટ કરીશું, બરાબર। તો એના માટે મેં બે મલ્ટીમીટર લીધેલા છે, અહીં આપણે કરંટ માપીશું આમાં, અને અહીંથી આપણે વોલ્ટેજ માપીશું। તો પહેલાં કઈ રીતે કનેક્ટ કરવાની છે આખી સર્કિટ આપણે સમજીએ। તો નેગેટિવ છે એ હંમેશા કોમન માંગે, એટલે પહેલાં કોમન કરી દેવાનું। નેગેટિવ કયા હશે? હંમેશા કોમન। પોઝિટિવ હશે, હવે આપણે અહીં કરંટ માપવાનો છે એટલે અહીં મિલી એમ્પિયરના જે ટર્મિનલ છે તે કનેક્ટ કરીશું, અને પોઝિટિવથી પોઝિટિવ। પછી અહીં વોલ્ટ મીટર આપણે કનેક્ટ કરવાનું છે, એટલે નેગેટિવ હંમેશા કોમન, અને પોઝિટિવ ટર્મિનલ હશે એ અહીં વોલ્ટ લખેલો છે એ જગ્યાએ આપણે પોઝિટિવ ટર્મિનલ। ડાયલ તમારે ફેરવી દેવાનું છે, જે એસી વોલ્ટ છે અને એસી કરંટ છે। પછી રેઝિસ્ટન્સ કનેક્ટ કરવાનો છે, આ રેડ ટુ રેડ કનેક્ટ કરીશું, અને આ જે નેગેટિવ ટર્મિનલ છે એ કોમન। આટલું બધામાં સેમ આવશે, ખાલી તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે એલ વન જોડ્યું હશે, એલ ટુ જોડ્યું હશે, પછી શ્રેણીમાં જોડાણ કરેલું હશે, સમાંતર જોડાણ કરેલું હશે। તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં આપણે એલ વન કનેક્ટ કરીએ, તો કઈ રીતે કનેક્ટ કરવાનું છે? તો આકૃતિમાં તમને દેખાય છે, જો આ એ ટર્મિનલ હશે એ આ છે, અને તહીંથી આપણે એલ વનમાં જાય છે છેડો, એટલે આપણે અહીંથી એક વાયર છે એ એલ વનમાં જવા દઈશું। હા, અને એલ વનનો જે બીજો છેડો છે બીમાં જશે એટલે અહીં આવશે, આ થયું તમારું એલ વન માટે જોડાણ, બરાબર। હવે સ્ટાર્ટ કરીએ છીએ, આ આપણું કનેક્શન થઈ ગયું છે। હવે શું કરવાનું છે, જો આ રેઝિસ્ટન્સની અલગ અલગ વેલ્યુ છે એ આપણે રેઝિસ્ટન્સની વેલ્યુ બદલીશું। આ પહેલાં રેઝિસ્ટન્સમાં રાખીશું, એ વખતે તમારે આ જે કરંટ મળે એ તમને ઓબ્ઝર્વેશન ટેબલમાં સ્ક્રીન ઉપર દેખાતો હશે, એ પ્રમાણે લઈ કરંટની વેલ્યુમાં લખી દેવાનું છે, અને વોલ્ટેજ જે મળે છે તમારે અહીંથી જે ઓબ્ઝર્વેશન ટેબલમાં તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એ પ્રમાણે એમાં લખી દેવાનું છે। પછી શું કરવાનું છે, આ રેઝિસ્ટન્સની વેલ્યુ બદલવાની, આર વનમાં હતું આ ખાલી છેડો કાઢીને આર ટુમાં કરવાનું, બરાબર। તો એ વખતે જે પણ કરંટ મળે છે એ લખી લેવાનું છે ઓબ્ઝર્વેશન ટેબલમાં તમને દેખાતું છે એમાં, એ આપણું બીજું જે ઓબ્ઝર્વેશન હશે એ હશે, અને આ જે છે એ વોલ્ટેજ એ જગ્યાએ વોલ્ટેજના ખાનામાં લખી લેવાનું છે। પછી સેમ ટુ સેમ આર વન આર ટુ માટે કર્યો ને, તો સેમ ટુ સેમ ફરી આ જે છેડો છે આર થ્રીમાં નાખી અને કરંટ અને જે વોલ્ટેજ છે આપણે માપી લેવાનું છે। તો આ થયું આપણું એલ વન માટે, સેમ રીત પ્રોસેસ સેમ છે, ખાલી સર્કિટ થોડી બદલાશે, એલ ટુ કનેક્ટ કરવાનું છે આપણે। તો તમને સર્કિટ દેખાતી હશે સ્ક્રીન ઉપર, એ પ્રમાણે એલ ટુ આપણે કનેક્ટ કરીએ। તો જો આ જે એમાંથી જે છેડો છે ને એ અહીં એલ ટુ લખેલો છે, જો એ જગ્યાએ એલ ટુમાં નાખી દેવાનું, અને એલ ટુનો બીજો છેડો બીમાં જશે, એટલે આ કનેક્શન થઈ ગયું એલ ટુ, ખ્યાલ આવ્યો? ચલો, હવે સેમ પ્રોસેસ રિપીટ કરવાની છે। આ જે રેઝિસ્ટન્સની જે વેલ્યુ છે એ આર વન આર ટુ આર થ્રી આ રીતે બદલતી જવાની, અને એને કરસ્પોન્ડિંગ જે પણ વોલ્ટેજ અને કરંટ આવે છે એ આપણે મેઝર કરતા જવાના। તો આમાં પણ આ જ રીતે આર વનમાં રાખવાનું, જે કરંટ આવ્યો એ લખી લેવાનો છે, અને જે વોલ્ટેજ આવ્યો લખી લેવાનો છે, એ જ પ્રમાણે આર ટુમાં નાખવાનું, એ જ પ્રમાણે આર થ્રીમાં, બરાબર। આ રીતે ત્રણ વેલ્યુ આપણને મળશે એલ ટુ માટે, બરાબર। સેમ ટુ સેમ હવે આપણે શ્રેણી જોડાણ માટે આપણે ચર્ચા કરીશું। તો શ્રેણીમાં કઈ રીતે આપણે જોડવું છે એ આપણે જોઈએ। તો જો એમાંથી પહેલાં એલ વનમાં આવે છે આપણો ટર્મિનલ,
શામાં આવશે L1 પછી L1 નો જે બીજો છેડો છે એ કઈ જાય છે L2 માં સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે જો દેખાય છે તો એનો બીજો છેડો કઈ જાય છે L2 અને L2 નો બીજો છેડો કઈ જાય છે B માં તો આ જે થયું એ કેવું જોડાણ થયું શ્રેણી જોડાણ આના માટે પણ સેમ પ્રોસેસ આપણે રિપીટ કરવાની છે R1 R2 R3 ની વેલ્યુ બદલતી જવાની અને એને અનુલક્ષીને કરંટ અને જે વોલ્ટેજની જે પણ વેલ્યુ આવે છે એ આપણે મેજર કરતી જવાની તો આ જે છે શ્રેણી જોડાણ છે અને શું કરવાનું છે જુઓ સેમ પ્રોસેસ બધામાં સેમ છે ખાલી R1 ની વેલ્યુ બદલવાની R1 માં રાખી વખતે આ જે કરંટ છે લખી દેવાનો છે અને એ જ પ્રમાણે તમારે વોલ્ટેજ લખી દેવાનો છે પછી શું કરીશું ફરીથી પાછું R2 માં આ જે છે વાયર એને કનેક્ટ કરીશું એ વખતે જે પણ કરંટ આવે છે એ લખી લેવાનો છે અને વોલ્ટેજ લખી લેવાનો છે સેમ ટુ સેમ આર થ્રીમાં બરાબર તો આ થયું શ્રેણી માટે હવે સમાંતર માટે જોઈશું તો સમાંતર સર્કિટ છે એ પહેલાં તો કઈ રીતે જોડવી એ આપણે જોઈએ તો સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે સમાંતર જોડાણની જે સર્કિટ છે તેમાં જુઓ એમાંથી એક L1 માં જાય છે અને એમાંથી બીજો L2 માં એટલે આપણે એક તો થઈ ગયો હવે બીજો જોઈએ જુઓ આ એક વાયર એમાંથી L1 માં બીજો એમાંથી L2 થઈ ગયો ચલો હવે L2 નો બીજો છેડો કઈ જાય છે તો B માં અને L1 નો બીજો છેડો થઈ જાય છે તો D માં તો આ જે સર્કિટનું જોડાણ થયું એ કયું થયું આપણું સમાંતરમાં બરાબર તો આ પ્રમાણે તમને રીડિંગ મળશે હવે પ્રોસેસ બધામાં સેમ છે શું કરવાનું છે પહેલાં R1 માં રાખવાનું છે જે કરંટની વેલ્યુ મળે છે લખી લેવાની છે એ જ પ્રમાણે વોલ્ટેજની વેલ્યુ છે એ લખી દેવાની છે બરાબર પછી R2 માં રાખવાનું એને એ જ પ્રમાણે કરંટ વોલ્ટેજની વેલ્યુ લખતા જાઓ R3 માં રાખવું અને એની પણ વેલ્યુ લખી લો એટલે આ પ્રમાણે પ્રેક્ટિકલ છે હવે કેલ્ક્યુલેશન કઈ રીતે કરવાની છે હું આગળ તમને કેલ્ક્યુલેશન માટે જો હવે આપણને જે રીડિંગ લઈએ છે એ રીડિંગ ઉપરથી જે વોલ્ટેજ મળશે અને કરંટની વેલ્યુ મળશે આ બંને વેલ્યુ એટલે આ બંનેની જે વેલ્યુ મળે છે એના ઉપરથી આપણે શું કરીશું તો જો ઇમ્પિડન્સ છે તો આ જે ઇમ્પિડન્સ છે એ કઈ રીતે શોધાય તો VL અપન IL તો VLની વેલ્યુ અહીંથી મળી અને IL વેલ્યુ અહીંથી મળી તો આ જે વેલ્યુ બંને મળે છે આપણે ભાગાકાર કરીશું એટલે આ જગ્યાએ એક વેલ્યુ મળશે આવી ત્રણેયના માટે જે ત્રણ રેઝિસ્ટન્સની વેલ્યુ છે એ માટે ત્રણ વોલ્ટેજની વેલ્યુ મળશે એ પ્રમાણે કરંટની વેલ્યુ મળશે અને આ રીતે આપણે કેલ્ક્યુલેશન કરીશું આ રીતે કેલ્ક્યુલેશન કરીશું એટલે આપણને અહીં ત્રણ વેલ્યુ આપણને જોવા મળશે આ જે ઇમ્પિડન્સ છે એમાં આ ત્રણેય વેલ્યુ મળ્યા પછી શું કરવાનું છે તો સરેરાશ શોધવાનું સરેરાશ કઈ રીતે શોધીશું તો આ ત્રણેય વેલ્યુનો સરવાળો ભાગ્યા ત્રણ એટલે અહીં આપણને સરેરાશ ઝેડ મળી જશે એ જ પ્રમાણે સેમ ટુ સેમ રીતથી આપણે પછી L2 ફાઇન્ડ કરવાનો છે એમાં L2 માં આ જે L2 માટેનો ઇમ્પિડન્સ એનું સરેરાશ સેમ શ્રેણી માટે અને સેમ ટુ સેમ સમાંતર માટે આપણે શોધી નાખવાનું છે અહીં જે R1 અને R2 ની જે વેલ્યુ હશે એ તમને આપેલી હશે ગુજરાનો જે ઇન્ડક્ટરનો જે રેઝિસ્ટન્સ હશે એના પછી ગણતરી છે કે કઈ રીતે આપણે ઇન્ડક્ટરની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે તો અહીં ઝેડ વન છે આપણે આગળ શોધ્યો ઓબ્ઝર્વેશન ટેબલમાં અને R1 તમને અહીંથી આપેલો છે તો આ બંનેની કિંમત મૂકી દઈએ અને F છે એ F તમને આપેલો છે 50 હર્ટ્ઝ આ બધી કિંમત મૂકીશું એટલે L1 મળી જશે એ જ પ્રમાણે Z2 તમને ઓબ્ઝર્વેશન ટેબલ ઉપરથી મળશે અહીં જગ્યાએ આપણે આગળ જોયું હતું એ જ પ્રમાણે આ Z2 અહીંથી મળશે
અને આ જે વેલ્યુ છે એ આપણે પુટ કરવાની છે આ જગ્યાએ, બરાબર. પછી આર ટુની વેલ્યુ પણ તમને આપેલી હશે, એટલે આ બંને બધી વેલ્યુ પુટ કરીશું એટલે એલ ટુ આપણને મળી જશે મિલી હેનરીમાં. આ જ પ્રમાણે બધી વેલ્યુ પુટ કરતા જઈએ એટલે આપણને જે શ્રેણી છે એ શ્રેણીમાં પણ ઇન્ડક્ટરની વેલ્યુ મળશે, એ જ પ્રમાણે સમાંતરમાં પણ વેલ્યુ આપણને મળશે. પછી છેલ્લે ફાઇન્ડ કરવાનું છે શ્રેણી અને એલ સમાંતર. તો એલ વન અને એલ ટુની વેલ્યુ આપણને આગળ મળી, એ બંનેની વેલ્યુનો સરવાળો કરીશું એટલે એલ શ્રેણી મળશે. અને એલ સમાંતર માટે આપણે એલ વન એલ ટુ અપન એલ વન પ્લસ એલ ટુ છે એ એલ વન એલ ટુની જે વેલ્યુ મળી છે એ અહીં પુટ કરીશું એટલે આપણને એલ સમાંતર મળી જશે. ફાઇનલી પછી પરિણામમાં તમારે લખી દેવાનું છે જે પણ એલ વન એલ ટુ એલ શ્રેણી એલ સમાંતરની જે પણ વેલ્યુ આવે છે.